स्व अध्ययन पोथी गणित धोरण चार पाठ एक ईंटोनी इमारत। मन गमता रंग पूरी पैटर्न उपसाऊ जो अही एक बे त्रण अने चार पैटर्न दोरेली छे। तमारे तेमा मन गमता रंग पूरी अने पैटर्न उपसावानी छे। एक बे त्रण अने चार प्रकारनी पैटर्न अहीं देखाय छे जे तमारे तमारी नोटबुकमां दोरी अने रंग पूरी अने पैटर्न उपसाववानी छे। अहीं अलग अलग पैटर्न आपेली छे। पैटर्न ए बी सी डी ई एफ जी एच I, J, K, L, M, N, O, P, Q અને R અલગ અલગ પેટર્ન આપેલી છે। તેના પરથી આપણે પ્રશ્નોના જવાબ જોઈએ। પ્રશ્ન એક, કઈ કઈ પેટર્નમાં ચોરસ બને છે? પ્રશ્ન બે, कई कई पेटर्न में लंबचौरस बने छे? प्रश्न त्रण, कई कई पेटर्न में त्रिकोण आकार जोवा मळे छे? प्रश्न चार, कई पेटर्न में वर्तुळाकार भाग देखाय छे? अने पांचमो प्रश्न, कई बे पेटर्न सरखी देखाय छे? तो चालो आपणे प्रश्नोना जवाब समझिए। तो चौरस कई पेटर्न में बने छे? तो जुओ अहीं आ पेटर्न में चौरस बने छे। बीजो आ पेटर्न में पण चौरस बने छे। आ पेटर्न में पण चौरस बने छे। अने डी पेटर्न में पण चौरस बने छे। ई पेटर्न में चौरस देखाय छे। ई पेटर्न में पण चौरस बने छे। आ पेटर्न में चौरस कोई बनता नथी। आ पेटर्न में पण चौरस बनता नथी। आ पेटर्न में चौरस बनता नथी। आ पेटर्न में चौरस बने छे। हवे आगळ जोईए। आ पेटर्न में चौरस बनता नथी। आ पेटर्न में पण चौरस बनता नथी। आ पेटर्न में पण चौरस बनता नथी। एन पेटर्न में पण चौरस बनता नथी। ओ पेटर्न में चौरस बने छे। जो आ चौरस बने छे। एल पेटर्न में चौरस बनता नथी। अने क्यू पेटर्न में चौरस बने छे। आर पेटर्न में पण चौरस बने छे। હવે પ્રશ્ન બીજો જોઈએ। કઈ કઈ પેટર્નમાં લંબચોરસ બને છે? તો જુઓ આ લંબચોરસ છે, આ પણ લંબચોરસ છે, આ પણ લંબચોરસ છે। પેટર્ન ડીમાં પણ લંબચોરસ બને છે। ઈ પેટર્નમાં લંબચોરસ બનતા નથી। અહીં લંબચોરસ દેખાય છે। આ પેટર્નમાં પણ લંબચોરસ છે, અહીં પણ લંબચોરસ છે। પેટર્ન આઈમાં લંબચોરસ બને છે, અહીં પણ લંબચોરસ બને છે। આ લંબચોરસ છે, આ લંબચોરસ છે, આ પણ લંબચોરસ છે। કે પેટર્નમાં પણ લંબચોરસ બને છે। એલ પેટર્નમાં પણ લંબચોરસ બને છે। પેટર્ન એમમાં લંબચોરસ બને છે, અહીં પણ લંબચોરસ દેખાય છે। અહીં પણ લંબચોરસ બનેલા છે। અને પેટર્ન પીમાં પણ લંબચોરસ ગોઠવેલા છે। આ પેટર્નમાં લંબચોરસ બનતા નથી। પ્રશ્ન ત્રણ, કઈ પેટર્નમાં ત્રિકોણ આકાર બને છે?
तो जो आ पेटर्न में त्रिकोण आकार बने छे, आ पेटर्न में त्रिकोण आकार बने छे, आ पेटर्न में पण त्रिकोण आकार बने छे, अहीं पण त्रिकोण आकार बने छे, आ पेटर्न में त्रिकोण आकार देखाय छे, आ पेटर्न में त्रिकोण आकार बनता नथी, आ पेटर्न में त्रिकोण आकार बने छे, आ बन्ने पेटर्न में त्रिकोण आकार देखाता नथी। अने छेल्ले क्यू अने आर तेमा पण त्रिकोण आकार नी पेटर्न बने छे, जो नाना नाना त्रिकोण बन्ने में देखाय छे। प्रश्न चार, कई पेटर्न में वर्तुळाकार भाग देखाय छे? तो जो पी पेटर्न छे तो तेमा वर्तुळाकार भाग देखाय छे, तो जवाब आवशे पी पेटर्न में वर्तुळाकार भाग देखाय छे। अने छेल्लो प्रश्न छे, कई बे पेटर्न सरखी देखाय छे? तो चालो आपणे शोधीए कई कई बे पेटर्न सरखी देखाय छे, कई बे पेटर्न सरखी देखाय छे? तो पेटर्न सी अने पेटर्न आई बन्ने पेटर्न सरखी देखाय छे। जो सी अने तेना जेवो ज छे आई, पेटर्न के अने पेटर्न एन बन्ने सरखी छे। जो तेमां जे गोठवणी छे ते एक ज प्रकारनी छे, तो आ बन्ने पेटर्न सरखी छे, आमां कलर वधारे छे पण पेटर्न तो बन्ने सरखी छे, तो के पेटर्न अने एन पेटर्न पण सरखी छे। हवे आगळ जोईए, क्यू अने आर बन्ने पेटर्न सरखी देखाय छे, तो क्यू पेटर्न अने आर पेटर्न बन्ने सरखी देखाय छे। जो तेमां गोठवणी एक सरखा प्रकारनी छे। અહીં તેલના ખાલી ડબ્બાનું એક ચિત્ર આપેલ છે, ચિત્રના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો। તો જુઓ અહીંયા તેલનો ખાલી ડબ્બો છે, તેના આધારે આપણે ચાર પ્રશ્નોના જવાબ લખવાના છે। ડબ્બાને કુલ કેટલી બાજુઓ છે? તો જુઓ એક ઉપર एक नीचे बे बाजू थई अने चार दिशा में चार बाजू, एक बाजू एनी पाछड़ बे, आ बाजू त्रण, आ बाजू चार, नीचे पांच अने ऊपर छ, तो डब्बा ने कुल छ बाजूओ छे। डब्बा ने कुल केटली चौरस बाजूओ छे? तो जो चौरस बाजूओ बे ज थशे, एक ऊपर नी चौरस थशे अने एक नीचे तळिया में चौरस आवशे, तो ऊपरनी बाजू चौरस छे, नीचे तळियानी बाजू चौरस छे, माटे चौरस बाजू बे थशे। डब्बाने कुल केटली लंब चौरस बाजूओ छे? तो जो आ लंब चौरस छे, आ पण लंब चौरस छे, अने आनी सामे पण लंब चौरस छे, आनी सामे पण लंब चौरस छे, एक बे अने त्रण अने चार, तो कुल चार बाजू लंब चौरस छे। डब्बा ने कुल केटली किनारी धार छे? डब्बा ने कुल केटली किनारी छे? तो जुओ डब्बा ने केटली किनारी थशे, एक किनारी बे त्रण अने चार, तो ऊपर चार छे, तो चार एवी नीचे, तो एक बे त्रण अने चार, तो चार अने चार आठ, अने नौ दस अग्यार अने एक पाछळनी छे तो बार, तो ऊपर चार नीचे चार अने साइडनी चार, तो कुल डब्बाने बार किनारी छे। अहीं रमवाना पासानो आकार दोरीने बतावेल छे, जे प्रमाणे तेलना डब्बानो आकार तबक्कावार चार आकृति में पूर्ण करो। तो जो आ रमवानो पासो केवी रीते दोराय छे तमे ध्यानथी जुओ, बराबर पहेलो
चौरस दौरवानो, एक बे त्रण लीटी पाड़वानी अने ए लीटीओ ने आपणे जोड़ी देवानी छे, तो पासानो आकार बनी जशे। आ बे त्रण वखत तमे प्रेक्टिस करशो एटले तमने दौरता आवड़ी जशे। तो एवी ज रीते आपणे तेलना डब्बानो पण आकार चार तबक्कामां दौरवानो छे। तो अहीं रमवाना पासामां चौरस दौरता था, तो तेलना डब्बामां आपणे ऊभो लंबचोरस दोरीने आकृति पूर्ण करवानी छे। ऊंट गाड़ीमां ईंटो भरीने जाय छे, खेतरमांथी माटी तैयार करीने लावे छे, बीबाथी ईंटो पाड़वामां आवे छे, ईंटोने व्यवस्थित गोठवामां आवे छे। जो अहीं पगथी गूंदीने माटी तैयार करवामां आवे छे। तो आपणे आठे आठ चित्रोने क्रम प्रमाणे गोठवीए। सौ प्रथम खेतरमांथी माटी लाववामां आवे छे। एक नंबर, માટીમાં પાણી રેડીને પગથી ગૂંદીને તૈયાર કરવામાં આવે છે। બે નંબર, તૈયાર કરેલી માટીમાંથી બીબા વડે ઈંટો પાડવામાં આવે છે। ત્રણ નંબર, બનાવેલી ઈંટોને વ્યવસ્થિત રીતે તડકામાં સૂકવવામાં આવે છે। ચાર નંબર, સુકાયેલી ઈંટોને ફરીથી એકઠી કરવામાં આવે છે। પાંચ નંબર, ઈંટોને થરબંધ ગોઠવવામાં આવે છે અને ગરમીથી તેને પકવવામાં આવે છે। છ નંબર, પકવેલી ઈંટોને અલગ થપ્પીમાં ગોઠવવામાં આવે છે। સાત નંબર, અને છેલ્લે આઠ નંબર, ઊંટ ગાડીમાં ભરીને ઈંટોને શહેર તરફ લઈ જઈને વેચવામાં આવે છે। તો આવી રીતે ઈંટો બનાવવામાં આવે છે। રામજીભાઈ અને સૌજીભાઈએ એક મકાનના બાંધકામ માટે ઈંટો લઈ જવાની છે। રામજીભાઈ તેમની ઊંટ લારીમાં એક ફેરામાં 975 ઈંટો લઈ જાય છે, જ્યારે સૌજીભાઈ તેમની ઊંટ લારીમાં 867 ઈંટો લઈ જાય છે। રામજીભાઈ દિવસના 4 ફેરા અને સૌજીભાઈ દિવસના 5 ફેરા કરે છે। ઈંટવાળામાં કુલ 9500 ઈંટો છે। તો નીચેના પ્રશ્નોના જવાબ આપો। જુઓ, રામજીભાઈ અને સૌજીભાઈ બંને ઈંટો લઈ જાય છે, તો આપણે પ્રશ્નોના જવાબ જોઈએ। રામજીભાઈની ઊંટ લારી એક દિવસમાં કુલ કેટલી ઈંટો લઈ જાય છે? ચાલો સમજીએ। જુઓ, રામજીભાઈ એક ફેરામાં 975 ઈંટ લઈ જાય છે અને તે દિવસમાં 4 ફેરા કરે છે, તો એક ફેરામાં 975 તેવા 4 ફેરા, તો આપણે બંનેનો ગુણાકાર કરવો પડે, અથવા 975 ચાર વખત સરવાળો કરવો પડે। 975 વત્તા 975 વત્તા 975 વત્તા 975 તેવું ન કરતાં આપણે ચાર વખત ગુણાકાર કરીએ છીએ। તો હવે 4 5 20 4 5 20, તો શૂન્ય નીચે મૂક્યું, બે આપણે ઉપર મૂક્યા છે, 4 7 28 28 અને 2 ઉમેરવાના, તો 28માં 2 ઉમેરીએ તો 29 અને 30, તો 30માં શૂન્ય એકમમાં નીચે મૂકવાનું અને વધી
ત્રણ, ચાર નવા છત્રીસ, છત્રીસ ને ત્રણ ઓગણચાલીસ. તો રામજીભાઈની ઊંટલારી એક દિવસમાં 3,900 ઈંટો લઈ જશે, બરાબર. 975 ગુણ્યા 4 કરતાં 3,900 જવાબ આવે છે. ચાલો બીજો પ્રશ્ન જોઈએ. ચાલો, સૌજીભાઈની ઊંટલારીમાં એક ફેરામાં 867 ઈંટો લઈ જાય છે, તેવી રીતે આખા દિવસમાં 5 ફેરા કરે છે. તો 867 ગુણ્યા 5, 5 × 7 = 35 વધી 3 આવશે, 5 × 6 = 30, 30 × 3 = 33 વધી 3 આવશે, 8 × 5 = 40, 40 × 3 = 43. તો સૌજીભાઈ એક ફેરામાં 867 ઈંટ લઈ જાય, એવી રીતે 5 ફેરા કરે અને બંનેનો ગુણાકાર કરતા જવાબ આવશે 4,335. તો સૌજીભાઈ એક દિવસમાં 4,335 ઈંટો લઈ જાય છે. પ્રશ્ન 3. બંને ઊંટલારી એક દિવસમાં કુલ કેટલી ઈંટો લઈ જાય છે? જુઓ, પહેલા પ્રશ્નમાં આપણે રામજીભાઈ કેટલી ઈંટો લઈ જાય છે તે શોધ્યું, અને બીજામાં સૌજીભાઈ કેટલી ઈંટો લઈ જાય છે તે શોધ્યું. તો પહેલાંનો જવાબ 3,900 આવેલો, બીજાનો જવાબ 4,335 આવેલો. તો રામજીભાઈ 3,900 ઈંટો લઈ જાય છે અને સૌજીભાઈ 4,335 ઈંટો લઈ જાય છે. તો બંને ઊંટલારી એક દિવસમાં કુલ કેટલી ઈંટો લઈ જાય? હવે કુલ કરવાનું એટલે બંનેનો સરવાળો કરવાનો છે. સરવાળો આપણે કરી જોઈએ. 0 અને 5 = 5, 0 અને 3 = 3, 9 અને 3 = 12 વધી 1 આવશે, 3 અને 1 = 4 ને 4 = 8 માટે જવાબ આવશે 8,235. તો બંને ઊંટલારી એક દિવસમાં 8,235 ઈંટો લઈ જાય છે. પ્રશ્ન 3. દિવસના અંતે ઈંટવાડામાં કુલ કેટલી ઈંટો વધે છે? તો ચાલો સમજીએ. આપણે દિવસના અંતે ઈંટવાડામાં કુલ કેટલી ઈંટો વધે છે? તો જુઓ, ઈંટવાડામાં કુલ 9,500 ઈંટ હતી, જે આપણને રકમમાં આપેલું છે. અને રામજીભાઈ અને સૌજીભાઈ બંને આખો દિવસ ફેરા કરીને ઈંટો લઈ જાય છે. તો બંનેનો સરવાળો આપણે પ્રશ્ન નંબર 3ના જવાબમાં જોયો. તો બંને કુલ કેટલી ઈંટો લઈ જાય છે? તો 8,235. તો 9,500માંથી 8,235 બાદ કરવાના. શૂન્યમાંથી 5 બાદ નહીં થાય, આગળથી દશક લેવાનો, અહીંથી પણ બાદ નહીં થાય. તો 5 પરથી દશક લેવાનો, તો 5ની ઉપર આવશે 4. એ દશકો અહીં નજીકમાં આવી જશે, ત્યાંથી એક દશક લઈશું એટલે રહેશે 9. એ દશકો અહીં આવશે. જુઓ, 10, 9, 4. 10માંથી 5 બાદ કરીએ તો જવાબ આવે છે 5. 9માંથી 3 બાદ કરીએ તો જવાબ આવશે 6. 4માંથી 2 બાદ કરતાં 2 વધે, અને 9માંથી 8 બાદ કરતાં 1 વધે, તો જવાબ આવશે 1,265. તો દિવસના અંતે ઈંટવાડામાં 1,265 ઈંટો વધે છે. બચુભાઈ એક ફેક્ટરીનો વરંડો બનાવવા માટે પોતાની ઘોડાગાડીમાં 2 દિવસમાં 9,000 ઈંટો લઈ જાય છે. 2 દિવસમાં એનો કુલ 9 ફેરા કરે છે. પ્રથમ દિવસે 5 ફેરા કરે છે, બીજા દિવસે 4 ફેરા કરે છે. પ્રત્યેક ફેરા દીઠ
તેઓ 500 રૂપિયા ભાડું લે છે. ઈંટવાળામાં કુલ 10,000 ઈંટો છે. તો નીચેના પ્રશ્નોના જવાબ આપો. ચાલો આપણે પ્રશ્નો જોઈએ. જુઓ, આ બચ્ચુભાઈ છે તે ઘોડાગાડીમાં 2 દિવસમાં 9,000 ઈંટો લઈ જાય છે અને 2 દિવસમાં તે કુલ 9 ફેરા કરે છે. પ્રથમ દિવસે 5 ફેરા કરે છે અને બીજા દિવસે 4 ફેરા કરે છે અને પ્રત્યેક ફેરા દીઠ તેઓ 500 રૂપિયા ભાડું લે છે અને ઈંટવાડામાં કુલ 10,000 ઈંટો છે. તો ચાલો આપણે પ્રશ્નો સમજીએ. બચ્ચુભાઈની ઘોડાગાડી પ્રત્યેક ફેરામાં કુલ કેટલી ઈંટો લઈ જતી હશે? તો જુઓ, બચ્ચુભાઈની ઘોડાગાડી 9,000 ઈંટો લઈ જાય છે અને તેના માટે 9 ફેરા કરે છે. પહેલા દિવસે 5 ફેરા અને બીજા દિવસે 4 ફેરા, એટલે કુલ 9 ફેરા ફરે છે. તો પ્રત્યેક ફેરામાં 1,000 ઈંટો લઈ જતી હશે. તો 9,000ને 9 વડે ભાગતા 1,000 ઈંટો પ્રત્યેક ફેરામાં લઈ જતી હશે. ઘોડાગાડી પ્રથમ દિવસે કેટલી ઈંટો લઈ જતી હશે? તો જુઓ, ઘોડાગાડી પ્રથમ દિવસે 5 ફેરા કરે છે અને 1 ફેરામાં 1,000 ઈંટો લઈ જાય છે. તો 5 ફેરામાં 1,000 × 5 બરાબર પહેલા દિવસે, પ્રથમ દિવસે 5,000 ઈંટો લઈ જશે. 1,000નો 5 વડે ગુણાકાર કરતા 5,000 જવાબ આવશે. ઘોડાગાડી બીજા દિવસે કેટલી ઈંટો લઈ જતી હશે? તો જુઓ, બીજા દિવસે 4 ફેરા કરે છે. તો 1 ફેરામાં 1,000 ઈંટો લઈ જાય છે. તો 4 ફેરામાં 1,000 × 4 બરાબર 4,000 ઈંટો લઈ જશે. તો ઘોડાગાડી બીજા દિવસે 4,000 ઈંટો લઈ જશે. જુઓ, કુલ 9,000 ઈંટો લઈ જાય છે. તો તેના માટે 9 ફેરા કરે છે. પહેલા દિવસે 5 અને બીજા દિવસે 4, કુલ 9 ફેરા કરે. એ દરેક ફેરામાં 1,000 ઈંટો લઈ જાય. હવે પ્રથમ દિવસે 5 ફેરા ફરે એટલે 5,000 ઈંટો લઈ જાય અને બીજા દિવસે 4 ફેરા કરે છે એટલે 1,000 × 4 બરાબર 4,000 ઈંટો બીજા દિવસે લઈ જાય છે. બચ્ચુભાઈને પ્રથમ દિવસે ઈંટો લઈ જવાના ભાડા પેટે કેટલા રૂપિયા મળતા હશે? જુઓ, પ્રથમ દિવસે 5 ફેરા કરે છે અને 1 ફેરાના 500 રૂપિયા ભાડું લે છે. તો 500 × 5 ફેરા, તો 500 × 5 કરીશું, 5×5=25 અને 2 શૂન્ય, એટલે પ્રથમ દિવસે બચ્ચુભાઈને 2,500 રૂપિયા મળશે. તો બચ્ચુભાઈને પ્રથમ દિવસે ઈંટો લઈ જવાના ભાડા પેટે 2,500 રૂપિયા 2,500 રૂપિયા મળતા હશે. બચ્ચુભાઈને બીજા દિવસે ઈંટો લઈ જવાના ભાડા પેટે કેટલા રૂપિયા મળતા હશે? તો જુઓ, બીજા દિવસે 4 ફેરા કરે છે અને 1 ફેરાના 500 રૂપિયા મળે. તો 500 રૂપિયા × 4 ફેરા, 5×20 અને 2 શૂન્ય છે, તો 2 શૂન્ય મૂક્યા, 500 × 4 બરાબર 2,000 રૂપિયા મળશે. તો બીજા દિવસે 4 ફેરાના 2,000 રૂપિયા મળશે. પ્રથમ દિવસે 2,500 રૂપિયા મળશે, 5 ફેરા કરે છે અને બીજા દિવસે 4 ફેરા કરે છે, તો 500 × 4 બરાબર 2,000 રૂપિયા મળશે. બચ્ચુભાઈને 2 દિવસના ભાડા પેટે કુલ કેટલા રૂપિયા મળે? તો જુઓ, પ્રથમ દિવસે 5 ફેરા કરે અને 1 ફેરાનું ભાડું 500 રૂપિયા, 500 × 5 બરાબર 2,500 રૂપિયા. બીજા દિવસે 4 ફેરા કરે, 1 ફેરાના 500 રૂપિયા, 4 ફેરાના 2,000 રૂપિયા, માટે 2,500 + 2,000 બરાબર બંને દિવસના થઈને કુલ 4,500 રૂપિયા મળશે. 5 ફેરા 4 ફેરા એટલે કુલ 9 ફેરા, 1 ફેરાના 500 રૂપિયા, 500 × 9 કરતાં પણ 4,500 જવાબ આવે છે.
બે દિવસના અંતે ઈંટવાળામાં કુલ કેટલી ઈંટો બાકી વધી હશે? તો જો ઈંટવાળામાં કુલ 10,000 ઈંટ હતી, બરાબર, 1, 2, 3, 4 શૂન્ય, 10ની પાછળ 3 શૂન્ય છે, એટલે 10,000 ઈંટ હતી અને 9 ફેરા કરીને 9,000 ઈંટો લાવ્યા. તો ઈંટવાળામાં 10,000 ઓછા 9,000 બરાબર 1,000 ઈંટ વધી હશે. 10,000 ઓછા 9,000 બરાબર 1,000. પંકજભાઈ પોતાના ટ્રેક્ટરમાં એક ફેરામાં 2,500 ઈંટો લઈ જાય છે. પ્રત્યેક ફેરાના 1,450 રૂપિયા લે છે. ઈંટવાળામાં કુલ 10,000 ઈંટો છે. તો નીચેના પ્રશ્નોના જવાબ આપો. જો આ ટ્રેક્ટરમાં ઈંટો લઈ જાય છે અને એક ફેરામાં 2,500 ઈંટ આવે છે અને પ્રત્યેક ફેરાનું ભાડું 1,450 રૂપિયા લે છે. આ પંકજભાઈ ટ્રેક્ટર ચલાવે છે. તો ચાલો આપણે પ્રશ્નોના જવાબ જોઈએ. પંકજભાઈ ટ્રેક્ટરના બે ફેરામાં કુલ કેટલી ઈંટો લઈ જાય છે? તો જો પંકજભાઈ એક ફેરામાં 2,500 ઈંટો લઈ જાય અને બે ફેરા ફરે તો કુલ 5,000 ઈંટો લઈ જાય છે. 2,500 × 2 = 5,000. એક ફેરામાં 2,500 અને બે ફેરા કરે છે તો ગુણાકાર કરતાં જવાબ મળશે. પંકજભાઈ ટ્રેક્ટરના 3 ફેરામાં કુલ કેટલી ઈંટો લઈ જાય છે? જો એક ફેરામાં 2,500 ઈંટ લઈ જાય એક ફેરામાં અને 3 ફેરા ફરે તો 2,500 × 3 = 7,500 ઈંટ 3 ફેરામાં લઈ જશે. 10,000 ઈંટો લઈ જવા માટે કુલ કેટલા ફેરા કરવા પડે? તો જો એક ફેરામાં 2,500 ઈંટો જાય છે તો 10,000 ઈંટો લઈ જવા માટે 4 ફેરા કરવા પડે. 2,500 × 2,500 × 2,500 અને ફરી 2,500. તો 10,000ને આપણે 2,500 વડે ભાગીશું તો 4 ફેરા કરવા પડે. 2,500ને 4 વડે ગુણાકાર કરીએ તો 10,000 આવે. ટ્રેક્ટરના 4 ફેરા માટે પંકજભાઈને ભાડા પેટે કેટલા રૂપિયા મળે? જો એક ફેરો કરે તો ભાડું મળે 1,450 રૂપિયા. તો 4 ફેરા કરે તો 1,450 × 4 કરવાના. તો ચાલો આપણે આ દાખલો ગણીએ. 4 નો શૂન્ય જોડે ગુણાકાર કરતાં શૂન્ય જવાબ આવે. 4, 5, 20 + 2 = 2 + 16 + 2 = 18 + 8 = 1 4, 1, 4 + 4 = 5 તો જવાબ આવશે 5,800 રૂપિયા. 1,450ને 4 વડે ગુણાકાર કરતાં જવાબ પડે 5,800 રૂપિયા. તો ટ્રેક્ટરના 4 ફેરા કરવા માટે પંકજભાઈને ભાડા પેટે 5,800 રૂપિયા મળે. આને આપણે બીજી રીતે પણ ગણી શકીએ. તો ચાલો બીજી રીત પણ જોઈએ. એક ફેરાનું ભાડું મળે છે 1,450. તો એક ફેરો, બીજો ફેરો, ત્રીજો ફેરો અને ચોથો ફેરો, તો 4 ફેરાનો સરવાળો કરતા જવાબ પડે છે 5,800 રૂપિયા. શૂન્ય 5 × 5 = 10 + 5 = 20 + 2 = 4 + 4 = 14 + 4 = 18 + 1 = 1 + 2 + 3 = 5 તો 5,800 રૂપિયા. સરવાળો કરીને પણ ગણી શકાય, પણ ગુણાકાર કરીને ગણવું ઘણું સહેલું છે. માટે તમે આ દાખલા ગુણાકાર પ્રમાણે ગણજો. કરતાં નાની છે, કરતાં મોટી છે, બરાબર છે, પૈકી યોગ્ય ચિહ્ન મૂકો. તો આ બધી સંખ્યાઓમાં તમારે આ જગ્યા પર ચિહ્ન મૂકવાનું છે કે આ બેમાં કઈ સંખ્યા મોટી છે,
અને કઈ સંખ્યા નાની છે તો ચાલો આપણે સમજીએ। સૌ પ્રથમ હું બધી સંખ્યા વાંચું છું, તમે પણ મારી સાથે વાંચો। 2347, 2349, 5620, 5602, 3299, 3299, 1397, 1937, 5004, 5040, 1156, 1056, 7856, 7856, 9045, 9845, 9998, 999, 8579, 8569, 1000, 10000, 1331, 3131। તો આ બધી સંખ્યાઓને આપણે બે સંખ્યામાં કઈ નાની છે કઈ મોટી છે તે સમજવાનું છે। તો તેના માટે એક સરસ રીત છે, જો સંખ્યાઓને તમે ઉપર નીચે લખશો તો તમને નાની મોટીનો તરત ખ્યાલ આવશે। તો ચાલો આપણે બધી સંખ્યાઓને ઉપર નીચે લખીએ। તો ચાલો આપણે સમજીએ કે બે સંખ્યામાં કઈ સંખ્યા મોટી છે અને કઈ સંખ્યા નાની છે। 2347, 2349, જો 2000 બંનેમાં છે, 300 પણ છે, 40 પણ છે, પણ આમાં 7 છે, અહીં 9 છે, માટે આ સંખ્યા મોટી છે। 5620, 5602, તો 5000 બંનેમાં છે, 600 પણ બંનેમાં છે, અહીં 20 છે અને અહીં 2 છે, તો આ સંખ્યા મોટી છે। 3299, 3299, બંને સંખ્યા સરખી છે। 1397, 1997, તો જો 1000 બંનેમાં છે, અહીં 900 છે અને અહીં 300 છે, એટલે આ સંખ્યા મોટી કહેવાશે। 5004 અને 5040, તો જો 5000 છે, 100ના સ્થાનમાં 00 છે, અહીં 40 છે અને અહીં 4 છે, એટલે આ સંખ્યા મોટી કહેવાશે। 1156, 1056, તો જો 1000 પણ છે, 1000 પણ છે, અહીં 100 છે, અહીં 0 છે, આ 156 છે, આ ખાલી 56 છે, એટલે આ સંખ્યા મોટી છે। 7856, 7856, આ બંને સંખ્યા સરખી છે। 9045, 9845, તો 9000 છે, અહીં 0 છે, અહીં 800 છે, માટે આ સંખ્યા મોટી છે। 9998 અને 999, એકમ દશક 100, એકમ દશક 100000, તો અહીં 1000ના સ્થાનમાં કશું નથી, તો આ 9000 છે, માટે આ સંખ્યા મોટી છે। 8579 અને 8569, તો જો 8000 બંનેમાં છે, 500 પણ બંનેમાં છે, અહીં 60 છે અને અહીં 70 છે, એટલે આ સંખ્યા મોટી છે। 1000 અને 10000, તો એકમ દશક 100000, તો આ સંખ્યા મોટી છે, 10000 મોટા, 1000 નાના। 1331 અને 3131, તો જો 1000 છે અને આ 3000 છે, તો આ સંખ્યા મોટી છે। જ્યારે પણ નાની મોટી સંખ્યાની સરખામણી આવે તો તમે આવી રીતે ઉપર નીચે સંખ્યા લખશો
એટલે તરત જ તમને મોટી અને નાની સંખ્યાનો ખ્યાલ આવશે। તો ચાલો હવે આપણે કોષ્ટકમાં જવાબો લખીએ। 2347 એ 2349 કરતાં નાની છે, નાની હોય તે બાજુ 1% આવશે અને મોટી સંખ્યા બાજુ 2% આવશે, 2 લીટા આવશે। 5620 એ 5602 કરતાં મોટી છે, જુઓ આ 2 લીટા આવે તે બાજુ સંખ્યા મોટી કહેવાશે। 3299 બરાબર 3299 બંને સરખી છે। 1397 કરતાં 1937 મોટી છે, જો મોટી છે તે બાજુ 2 લીટા આવે છે અને નાની સંખ્યા બાજુ ટપકું આવે છે 1 જ। 5004 એ 5040 કરતાં નાની છે। 1156 એ 1056 કરતાં મોટી છે। 7856 બરાબર 7856 9045 એ 9845 કરતાં નાની છે। 9998 એ 999 કરતાં મોટી છે। 8579 એ 8569 કરતાં મોટી છે। 1000 એ 10000 કરતાં નાની છે અને છેલ્લે 1131 એ 3131 કરતાં નાની છે। તો આ ચિહ્નને કરતાં નાની છે વંચાય અને આ ચિહ્નને કરતાં મોટી છે તેમ વંચાય, સમજી લઈએ આપણે। તો જુઓ આ નિશાની આવે તો કરતાં મોટી છે અને આવી નિશાની આવે તો કરતાં નાની છે। આ મોટી છે અને આ નાની છે, જે બાજુ 1 બિંદુ હોય 1 ટપકું તો તે બાજુ નાની સંખ્યા આવે અને 2 ટપકા હોય તે બાજુ મોટી સંખ્યા આવે। ખાલી ખાનામાં આગળની સંખ્યા લખો, તો આ સંખ્યા પહેલાં કઈ સંખ્યા આવે તે લખવાની છે। 8070 5367 7974 3037 6000 અને 1000। તો જો આગળની સંખ્યા લખવા માટે આપણે -1 કરવાનું છે, તો -1 કરીશું તો આગળની સંખ્યા મળશે। 8070માંથી 1 બાદ કરવાનો તો આગળની સંખ્યા મળશે। તો ચાલો આગળની સંખ્યા આપણે જોઈએ। ખાલી ખાનામાં આગળની સંખ્યા લખો, તો જો આગળની સંખ્યા મેળવવા માટે આપણે જે આપેલી સંખ્યા છે એમાંથી 1 બાદ કરવાના। 8070 પહેલાં 8069 આવે, 5367 પહેલાં 5366 આવે, 66 પછી 67, 7974 પહેલાં 7973 આવે, 3037 પહેલાં 3036 આવે, 6000 પહેલાં 5999 આવે। 1 બાદ કરવાનો છે, જુઓ 6000માંથી 1 બાદ કરીએ, શૂન્યમાંથી 1 ના જાય, અહીંથી લેવાનો દશક, અહીં કશું નથી, અહીં કશું નથી, તો 6માંથી 1 દશક લઈએ તો 5 આવે, એ 10 અહીં આવશે, 10માંથી 1 લઈએ એટલે 9, ફરી 10 આવે, 10માંથી 1 લઈએ એટલે 9 રહેશે અને અહીં આવશે 10, 10માંથી 1 બાદ કરીએ તો 9 9 ના 9 9 ના 9 છે અને 5 ના 5, 5999। આ ખાસ યાદ રાખો, 5999 પછી 6000 આવે અને 6000 પહેલાં આવે 5999। આગળની સંખ્યા મેળવવા માટે 1ની બાદબાકી કરવાની હોય છે। અહીં જોઈએ 10000ની પહેલાં કઈ સંખ્યા આવે, તો 10000માંથી 1 બાદ કરો તો 9999 જવાબ આવશે। તો 10000 પહેલાં 9999 જવાબ લખવાનો છે, ચાલો આપણે લખી દઈએ। તો 10000 પહેલાં 9999 આવે, તો 10000માંથી 1 બાદ કરો એટલે 9999 વધશે અને તેમાં 1 ઉમેરો તો 10000 થશે। તો આ બંને સંખ્યા તમે યાદ રાખશો। ખાલી ખાનામાં વચ્ચેની સંખ્યા લખો,
तो जुओ आ संख्या अने आ संख्या बन्ने वच्चे एक संख्या लखवानी छे। तो आ जे संख्या छे एमां एक उमेरीए तो अहीं जवाब मळशे, अने आमांथी एक बाद करीए तो जवाब मळशे। बन्ने रीते गणी शकाय। आ संख्यामां एक उमेरवानो छे अने आ संख्यामांथी एक बाद करवानो छे। तो 6999 पछी आवे 7000 अने 7001, 8998, 8999 અને 9000, 2959, 2960 અને 2961। જો 59, 60 અને 61, 2728, 2729 અને 2730, 28, 29, 30, 6500, 6501 અને 6502, 0, 1 અને 2, 5872, 5873 અને 5874, 72, 73, 74, 4449, 4450 અને 4451, 49, 50 અને 51, 3568, 3569 અને 3570, 68, 69, 70। તો ચાલો આપણે જવાબો સાથે તેને જોઈએ। 6999, 7000, 7001, આમાં એક ઉમેરવાનો એટલે 7000 બને, અને એમાં એક ઉમેરીશું એટલે 7001 બનશે। 8998, 8999 અને 9000, તો 98, 99 અને 9000 બનશે। 2959, 2960, 2961, 59, 60 અને 61, 2728, 2729, 2730, 28, 29 અને 30, 6500, 6501 અને 6502, 5872, 5873 અને 5874, 72, 73, 74, 4449, 4450, 4451, 49, 50, 51, 3568, 3569 અને 3570, 68, 69, 70। તો પાછળની સંખ્યા મેળવવા માટે એકનો સરવાળો કરવાનો અને આગળની સંખ્યા મેળવવા માટે એકની બાદબાકી કરવાની। ખાલી ખાનામાં પાછળની સંખ્યા લખો। તો પાછળની સંખ્યા મેળવવા માટે આપણે વત્તા એક કરવું પડે। તો 4100, તો તેમાં એક ઉમેરતા 4101, 7319, તો 7320, 8989, 8990, 2000, તો 2001, 3458, તો 3459, 6990, તો 6991, 1370, તો એના પછીની સંખ્યા આવશે 1371, 9199, તેમાં એક ઉમેરતા 9200, 5409, એક ઉમેરતા 5410, અને છેલ્લે સંખ્યા છે 9797, તેમાં એક ઉમેરો તો 9798 જવાબ આવે। તો પાછળની સંખ્યા મેળવવા માટે તે સંખ્યાની અંદર એક ઉમેરવાના છે। 15 પછી 16 આવે, 16 પછી 17 આવે, તેમ એક એકનો સરવાળો થતો જાય છે। તો ચાલો આપણે જવાબો સાથે જોઈએ। ખાલી ખાનામાં પાછળની સંખ્યા લખો। 4100, 4101, 7319, 7320, 8989, 8990, 2000, 2001, 3458, 3459, 6990, 6991, 1370, 1371, 9199, 9200,
5409, 5410, 9797, 9798। तो आ प्रमाणे दरेक संख्याना जवाब आवशे। तो नीचेनी संख्याओने शब्दोमां लखो। तो 2349, 5072, 1458, 7998, 10000, 2349, 5072, 1458, 7998, 10000। तो आ जग्या में संख्याओं ने शब्दों में लखवानी छे। नीचेनी संख्याओं ने अंकों में लखो। 2459, 2459, 8026, 8026। जो सोना स्थान में कशु छे नहीं। 4632, 4632, 6069, 6069। सोना स्थान में कोई संख्या नहीं। 9548, 9548, 2459, 8026, 4632, 6069, 9548। लीटी करेला अंकनी स्थान किंमत लखो। 8594, तो 9 ए दशकना स्थान पर छे, 9 पछी 4 छे, तो 9 लखवाना, 4 नी जग्याए 0 लखवानु। 5006, तो 0 दशकना स्थान पर छे, 0 नी किंमत 0 ज रहेशे। 3457, 3 लख्या, 1 2 ने 3 अंको छे, माटे 3 0 लखवाना। 3000, 3 એ 1000 ના સ્થાન ઉપર છે। 6239, 200, તો 2 લખી અને પછી 2 અંક છે માટે 2 શૂન્ય લખવાના। 7925, 5 એકમના સ્થાનમાં છે તો 5 ખાલી લખાશે। 3 4 9 8 શૂન્યથી બનતી 5 અંકની સૌથી મોટી અને સૌથી નાની સંખ્યાનો તફાવત શોધો। તો જુઓ, સૌથી મોટી સંખ્યા બનાવીએ છીએ, સૌથી પહેલાં 9 આવશે, પછી 8, પછી 4, 3 અને 0, તો તે મોટામાં મોટી સંખ્યા થશે। હવે નાનામાં નાની સંખ્યા જોઈએ, તો પહેલાં શૂન્ય મૂકવાના નથી, કારણ કે પહેલાં શૂન્ય મૂકીએ તો એ સંખ્યા 4 અંકની થઈ જશે। તો પહેલાં સૌથી નાના 3 મૂક્યા, પછી 0, પછી 4 8 અને 9, તો આ નાનામાં નાની સંખ્યા છે। તો બંનેનું આપણે તફાવત શોધવાનો છે, તો ચાલો આપણે બાદબાકી કરીને તફાવત શોધીએ। ચાલો બાદબાકી કરીએ। 98430 ઓછા 30489, શૂન્યમાંથી 9 બાદ કરવાના થશે નહીં, અહીંથી લેવાનો દશક, અહીં 2 રહેશે, 10 આવશે, 10માંથી 9 બાદ કરીએ તો 1 વધશે, 2માંથી 8 બાદ કરીએ તો થશે નહીં, તો આગળથી લેવાનો દશક, અહીં છે 4, અહીં રહેશે 3, અને એ દસકો આવે, 2 હતા અને 10 આવ્યા, 12 થઈ ગયા, 12માંથી 8 બાદ કરીશું તો 4, 3માંથી 8 4 બાદ નહીં થાય તો આગળથી લેવાનો દશક, અહીં 8માંથી 1 દશક લે તો 7 વધશે, એ દસકો અહીં આવશે, 3 હતા અને 10 આવ્યા તો 13 થયા,
તેરમાંથી ચાર બાદ કરીશું તો નવ વધશે, સાતમાંથી શૂન્ય બાદ કરીશું તો સાતના સાત, અને નવમાંથી ત્રણ બાદ કરીશું તો છ વધશે, માટે જવાબ આવશે 67,941. તો સૌથી મોટી અને સૌથી નાની સંખ્યાનો તફાવત 67,941 આવે છે. એક પુસ્તકમાં 1 થી 80 સુધી પાન નંબર લખેલ છે, તેમાં કુલ કેટલા પાના નંબર પર શૂન્ય હશે? જો 10, 20, 30, 40, 50, 60, 70 અને 80 એમ કુલ 8 પાના પર શૂન્ય લખેલા હશે. એક વિદ્યાર્થી દુકાનમાંથી 600 રૂપિયાની બેગ, 480 રૂપિયાની નોટબુક તથા 387 રૂપિયાની ચોપડીઓ ખરીદે છે, તેની કુલ કિંમતમાં 100ના સ્થાનના અંકની સ્થાન કિંમત કેટલી થાય? જો 600 રૂપિયાની બેગ, 480 રૂપિયાની નોટબુક અને 387 રૂપિયાની ચોપડી, ત્રણેયનો સરવાળો કરતાં જવાબ આવે છે 1,467. તો એકમનું સ્થાન દશક, 100નું સ્થાન અને 1,000નું, તો 100ના સ્થાનમાં 4 છે તો સ્થાન કિંમત થશે 400. માટે 100ના સ્થાનના અંકની સ્થાન કિંમત 400 થશે. 5 અંકની સૌથી નાની સંખ્યા અને 4 અંકની સૌથી મોટી સંખ્યાનો તફાવત કેટલો થાય? તો જુઓ, 5 અંકની સૌથી નાની સંખ્યા છે 10,000, 1 અને પછી 4 શૂન્ય, તો 1, 2, 3, 4 ને 5 અંક થઈ ગયા, આ સૌથી નાની સંખ્યા છે. અને 4 અંકની સૌથી મોટી સંખ્યા છે 4 નવડા 9,999. તો તેનો તફાવત કેટલો થશે? તો આપણે બંને સંખ્યાની બાદબાકી કરવાની છે, તો ચાલો બાદબાકી કરીએ. બાદબાકી કરતાં જવાબ 1 આવે છે. શૂન્યમાંથી 9ના બાદ થાય તો આગળથી લેવાનો દશક અહીંથી નહીં લેવાય, અહીંથી પણ દશક નહીં લેવાય, આગળ જવું પડશે. તો અહીંથી દશક લેવાશે તો 1ની ઉપર શૂન્ય આવશે, અહીં 10 આવશે, 10માંથી 1 જાય તો 9, એ 10 અહીં આવશે, 10માંથી 1 બાદ કરીએ તો 9 વધશે, 10કો અહીં જ આવશે, એમાંથી 1 બાદ કરીએ તો 9 આવશે, એ દશક અહીં આવશે. હવે 10માંથી 9 બાદ કરીએ તો 1, 9માંથી 9 બાદ કરીએ 0, 9માંથી 9 જાય તો 0, 9માંથી 9 બાદ કરતા 0, અને અહીં 0 છે, માટે જવાબ 1 આવશે. 54,391માં 4 અને 3ની સ્થાન કિંમતનો તફાવત શોધો. તો જુઓ, એકમ, દશક, 100, 1,000, તો 4ની સ્થાન કિંમત 4,000 છે અને 3ની સ્થાન કિંમત 300 છે. તો 4,000માંથી 300 બાદ કરતા 0માંથી 0 જાય તો 0, 0માંથી 0 બાદ કરતા 0 વધે, 0માંથી 3 બાદ ના કરી શકાય, આગળથી લેવાનો દશક 4ની ઉપર 3 આવશે, એ દશકો આ બાજુ આવે, 10માંથી 3 બાદ કરીએ તો 7 અને 3ના 3, તો જવાબ આવશે 3,700. એક અંકની સૌથી નાની સંખ્યા 1 છે, સૌથી મોટી સંખ્યા 9 છે. 2 અંકની સૌથી નાની સંખ્યા 10 છે, સૌથી મોટી સંખ્યા 99 છે. 3 અંકની સૌથી નાની સંખ્યા 100 છે અને 3 અંકની સૌથી મોટી સંખ્યા 999 છે. 4 અંકની સૌથી નાની સંખ્યા 1,000 છે અને 4 અંકની સૌથી મોટી સંખ્યા 9,999 છે. જુઓ, સૌથી મોટી સંખ્યામાં 9 વપરાય છે અને સૌથી નાની સંખ્યામાં 1 અને 0 વપરાય છે, તો આ તમારે યાદ રાખવાનું છે. ધ્યાનથી જુઓ અને સમજો. થેન્ક યુ. આભાર. ધન્યવાદ.